નર્મદા ડેમમાંથી નદીમાં પાણી છોડવાની માંગ સાથે ભરૂચમાં ભજન મંડળી સાથે કલેક્ટરને રજૂઆત કરાઈ. નદી કાંઠાના ગામના લોકોએ ભજન સાથે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને ગામના લોકોએ કલેક્ટર કચેરીમાં ભજન કીર્તન કર્યા. ભજન કરીને લોકોએ પાણી છોડવાની માંગ કરી હતી. આ મુદ્દે સંવાદદાતા દિગ્વિજય ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી દિગ્વિજય, અનોખી રીતે પોતાની રજૂઆત કરાઈ છે. ભરૂચના જે નદી કાંઠાના ગામો છે તે લોકો કેટલાય વખત થી રજૂઆત કરી રહ્યા હતા કે નર્મદા નદીમાં પાણી છોડાય, કારણ કે ભરૂચ નજીક નર્મદા નદી સાવ સુકાવા આવી ગઈ છે. વધુમાં આગામી દિવસોમાં જયારે નર્મદા જયંતિ આવી રહી છે ત્યારે અહીં પણ નર્મદા જયંતિની ધામધૂમથી ઉજવણી થતી હોય છે, પરંતુ નર્મદામાં પાણી જ ન હોવાના કારણે ઉજવણી કેવી રીતે કરવી એક પ્રશ્ન હતો, જેથી નદી કાંઠાના ગામ લોકોએ આજે અનોખી રીતે વિરોધ કર્યો. કલેક્ટર કચેરી ખાતે જઈ તેઓએ ભજન કીર્તન કર્યા અને ઉપરાંત મુખ્ય પ્રધાન શ્રી વિજયભાઈ રૂપાણીને નર્મદા માતાની ચુંદડી અને નારિયેળ પણ અર્પણ કર્યા અને તેઓની સમક્ષ માંગ કરી છે કે નર્મદા નદીમાં વધુમાં વધુ પાણી છોડવામાં આવે જેથી અહીંના જે નદી કાંઠાના લોકો છે તેઓ પણ જીવંત બની શકે. જી જી દિગ્વિજય, સમગ્ર માહિતી બદલ આભાર.